નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી જ્ઞાનજ્યોત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યા મંદિરની યુટ્યુબ ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજથી આપણે કલ્લોલની ચોપડીનો અભ્યાસક્રમ શરૂ કર્યો છે, જેમાં પાઠ 1 છે શરણાઈ, ઢોલક અને રંગ. હવે વિદ્યાર્થી મિત્રો, શરણાઈ, ઢોલક એ બધું ક્યારે વગાડવામાં આવે છે? એનાથી આપણને શું થાય છે? તો જ્યારે લગ્ન પ્રસંગ હોય, કોઈ એવા સારા પ્રસંગો હોય ત્યારે શરણાઈ, ઢોલક વગાડવામાં આવે છે, જેનાથી નાના નાના છોકરાઓને ખૂબ આનંદ મળે છે. તો ઢોલક વગાડતું હોય તો આપણને કેવું સાંભળવાની મજા આવે છે? કોઈ શરણાઈ વગાડતું હોય તો પણ આપણને કેવી મજા આવે છે? આનંદ મળે છે, બરોબર? તો આ પાઠમાં પણ શરણાઈ એટલે કે એક વાંસળી વાળો હોય છે, વાંસળી વાળો વાંસળી વગાડતો હોય છે, એટલા માટે છોકરાઓને ખૂબ મજા આવે છે. અને વાંસળી દ્વારા એક એવી પ્રયુક્તિ કરે છે અને ગામમાંથી બધા ઉંદરડા ભગાવી દે છે, બરોબર? તો આ પાઠમાં શરણાઈ, ઢોલક અને રંગ આ પાઠમાં આપણે આજે અભ્યાસ કરીશું. તો ચાલો ગાઈએ ગીત. હરો ફરો ને છોકરા ઉંદરડી, જેમ ફરે ઉંદરડા ઉંદરડી, તેમ ફરો ને છોકરા ઉંદરડી. હરે ચાંદો સૂરજ મે ઉંદરડા, પેલી તારલીઓ સૌ ઉંદરડી. હરો ફરો ને છોકરા ઉંદરડી, ભાગો ભાગો ઉંદરડા ઉંદરડી. શું કહે છે? ફરો ફરો ને છોકરા ઉંદરડી. જે ઉંદરડા ને ઉંદરડી ફરે છે એવી રીતે છોકરાને તમે ઉંદરડી ફરો. હરે ચાંદો સૂરજ બે ઉંદરડા, પેલી તારલીઓ સૌ ઉંદરડી. જો આ ગીતમાં ચાંદા અને સૂરજને ઉંદરડા ગણાવ્યા છે અને તારલીઓને ઉંદરડી કહે છે કે જેવી રીતે ચાંદો અને સૂરજ બે ઉંદરડાની ફરતે જેવી રીતે ઉંદરડીઓ ગોળ ગોળ ફરે છે તારલીઓ, એવી રીતે છોકરા તમે ઉંદરડી ફરો. ભાગો ભાગો ઉંદરડા ઉંદરડી, ઓ ઉંદરડા ઉંદરડી તમે ભાગો. હવે વાર્તા છે વાંસળી વાળો. એક હતું ગામ, એમાં ઘણા ઉંદર. ઘરમાં ઉંદર, બાગમાં ઉંદર, પેટીમાં ઉંદર, કબાટમાં ઉંદર. એક ગામ હતું. ગામની અંદર ઘણા બધા ઉંદર હતા. ઘરની અંદર ઉંદર, જ્યાં જોવો ત્યાં તમને ઉંદર ઉંદર જ દેખાય. ઘરમાં પણ ઉંદર દેખાય, બાગમાં પણ ઉંદર દેખાય, પેટીમાં પણ ઉંદર દેખાય, કબાટમાં પણ ઉંદર દેખાય. વળી પાછા કેવા જો જાત જાતના ઉંદર, મોટા ઉંદર, નાના ઉંદર, જાડા ઉંદર, પતલા ઉંદર, કાળા ઉંદર અને ધોળા ઉંદર. જ્યાં જુઓ ત્યાં ઉંદર જ ઉંદર. કેવા પ્રકારના હતા? નાના, મોટા, જાડા, પાતળા, કાળા, ધોળા. જ્યાં જુઓ ત્યાં તમને ઉંદર જ દેખાય. સુખે ખાવા ન દે, સુખે પીવા ન દે, સુખે બેસવા ન દે, સુખે ઊંઘવા ન દે, સુખે ચાલવા ન દે, સુખે ફરવા ન દે. આમ જાઓ તો ચૂં ચૂં ચૂં, તેમ જાઓ તો ચૂં ચૂં, જ્યાં જાઓ ત્યાં ચૂં ચૂં ચૂં. ઉંદરડા કેવું બોલે છે વિદ્યાર્થી મિત્રો? ચૂં ચૂં ચૂં. તમે જ્યાં જાઓ આખા ગામમાં ત્યાં તમને નકરા ઉંદર જ દેખાય અને ચૂં ચૂં બોલવા દે. હવે જોઈએ આગળ. હવે શું કરું? હવે ક્યાં જવું? લોક બધા કંટાળ્યા. એક દિવસ એક વાંસળી વાળો આવ્યો, જરાક જેટલી દાઢી વાળો, લાંબા લાંબા વાળ વાળો, લાલ ટોપી પહેરે છે અને પીળો ડબલો પહેર્યો છે. લોક કહે, ભાઈ અમે તો કંટાળ્યા, આ ઉંદરથી હારી ગયા. ઉંદર સગડા કાઢો, તમે 1000 રૂપિયા દઈ આવો. બહુ જ ઉંદર હતા ગામમાં, એટલે બધા લોકો કંટાળી ગયા કે હવે શું કરું, ક્યાં જવું? તો એક દિવસ એક જરાક જેવી દાઢી વાળો માણસ વાંસળી વાળો આવે છે. એને માથે લાલ ટોપી પહેરી છે અને પીળો ડબલો એટલે એવું કુર્તી જેવો ઝભ્ભો પહેર્યો છે પીળા કલરનો, બરાબર? તો લોકો એમ કહે છે કે ભાઈ અમે કંટાળી ગયા છે, તું આ ઉંદરને કાઢી દે, તો અમે તને 1000 રૂપિયાનું ઇનામ આપીશું. વાંસળી વાળો રસ્તા વચ્ચે ઊભો રહ્યો. વાંસળી વાળાએ હવે એનું કામ શરૂ કર્યું ને વાંસળી વગાડવા લાગ્યો. પછી તો પૂછવું જ શું? દોડતા દોડતા ઉંદરો આવવા લાગ્યા. કોઈ નાચતા આવ્યા, કોઈ કૂદતા આવ્યા, કોઈ દોડતા આવ્યા, કોઈ દસતા આવ્યા. જો વાંસળી વાળો છે એ રસ્તા વચ્ચે ઊભો રહે છે અને પોતાની વાંસળીને વગાડવા લાગે છે.
રૂપિયા હોય. શું કહે છે? વાંસળી વાળો જે છે એ વાંસળી વગાડવા લાગે છે. તો ચારે પરથી નાચતા કૂદતા ધસતા એવા ચારે પરથી ચૂં ચૂં કરતા ઉંદરો ભેગા થઈ જાય છે અને વાંસળી વાળો નદી તરફ ચાલ્યો જાય છે અને એની પાછળ ઉંદરો પણ ચાલ્યા જાય છે. જ્યારે વાંસળી વાળો નદીમાં ઉતર્યો અને તેની પાછળ બધા ઉંદર પણ નદીમાં ઉતરી જાય છે અને ઉંદરો પણ પાણીમાં ડૂબી ગયા. એટલા માટે લોકો બધા શું થઈ ગયા? રાજી રાજી થઈ ગયા. હવે વાંસળી વાળો ગામમાં પાછો આવીને કહે છે કે મેં બધા ઉંદર ભગાડી દીધા, હવે મારું ઇનામ મને આપી દો. તો લોકો કહે છે રૂપિયા દેવાની વાત કે જો એમનું કામ પતી ગયું એટલે પૈસા દેવાની ના પાડે છે. જા છાનો માનો ચાલ્યો જા. ઉંદર મારવાના 1000 રૂપિયા હોય. શું કે છે? હવે તો ઉંદર મરી ગયા તો કઈ પાછા આવવાના નથી. એટલે ગામ લોકોએ એવું કીધું કે ઉંદર મારવાના 1000 રૂપિયા હોય. હવે આગળ જોઈએ. વાંસળી વાળો કોઈ બોલ્યો નહીં. વાંસળીને તેણે વગાડવા માંડી. વાંસળી વાગી પછી પૂછું એક છોકરું બહાર આવ્યું, બીજું છોકરું બહાર આવ્યું, ત્રીજું છોકરું બહાર આવ્યું. બધા છોકરા બહાર આવ્યા. ઘરમાંથી આવ્યા, બહારથી આવ્યા, નાના આવ્યા, મોટા આવ્યા, જાડા આવ્યા, પાતળા આવ્યા, કાળા આવ્યા અને ગોરા આવ્યા. હવે વાંસળી વાળાએ કઈ કીધું નહીં, ઝઘડો પણ નહીં કે મારા પૈસા આપો, પણ એની બીજી એક યુક્તિ કરી અને પોતાની વાંસળી લઈને વગાડવા માંડ્યું. પછી તો નાના નાના બાળકો હોય એને કેવી મજા આવે વાંસળી સાંભળવાની. એટલે 1 2 3 4 એમ કરીને બધા છોકરા ઘરમાંથી બહાર આવી જાય છે. આમ જુઓ તો છોકરા, તેમ જુઓ તો છોકરા. કોઈ નાચતું આવ્યું, કોઈ કૂદતું આવ્યું, કોઈ દોડતું આવ્યું, કોઈ ધસતું આવ્યું. નાચતા કૂદતા દોડતા ધસતા ચારે કોર છોકરા છોકરા, ચારે કોર હો હો હો. અરે ઊભા રહો, પણ છોકરા સાના ઊભા રહે? એમના માતા પિતાને જેવો છોકરા ઊભા રહો, પણ છોકરાઓને તો વાંસળીના અવાજની ખૂબ મજા આવી ગઈ હતી. એ તો ચાલ્યા નદી તરફ. લોકો બધા ગભરાયા. લખેને છોકરા પાણીમાં ડૂબી જાય. દોડીને તો નદી આવી. ને ભાઈ વાંસળી વાળા, મેં તારા 1000 રૂપિયા ને જા, હવે તું બીજે વાંસળી વાળો 1000 રૂપિયા લઈ ચાલતો થયો. શું કે છે? હવે માતા પિતા ગભરાઈ ગયા કે વાંસળી વાળો છે એ છોકરાઓને નદી તરફ લઈ જશે અને બધા છોકરાઓ પાણીમાં ડૂબી જશે. તો બધા માતા પિતા દોડતા જાય છે અને વાંસળી વાળાને કહે છે કે લે તારા 1000 રૂપિયા અને તું બીજે ગામ જતો રહે. અને બધા બાળકો બચી જાય છે. હવે નીચે જો વાતચીત. હવે એમાં શું છે? આ વાર્તામાં સૌથી વધારે મજા ક્યારે આવી? આ વાર્તામાં સૌથી વધારે મજા ક્યારે આવી? તો શું આવશે? જ્યારે બધા ઉંદરો નદીમાં ડૂબી ગયા ત્યારે. બીજો પ્રશ્ન છે, આ વાર્તામાંથી કયા કયા શબ્દો યાદ છે? તો લખો ઉંદર, પેટી, કબાટ, સુકેટ, ચૂં ચૂં, વાંસળી, ડગલો, ટોપી, 1000,
ડાબી, નદી વગેરે શબ્દો યાદ રહ્યા. હવે હું તમને ગૃહ કાર્ય આપું છું. આ પ્રશ્નના જવાબ તમારે નોટબુકમાં લેસનમાં પણ લખવાના છે અને જેની પાસે પુસ્તક છે એને પુસ્તકમાં પણ લખી લેવાના છે. વિદ્યાર્થીઓએ વાંસળીવાળો વાર્તા વાંચવી અને લખાવેલ બે પ્રશ્નો જવાબ નોટમાં લખો.